વેલકમ ટુ આઈઆર એજ્યુકેશન ચેનલ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ડબલ એચ ક્વેશ્ચન. ડબલ એચ ક્વેશ્ચનમાં હુ એટલે કોણ, એનું જે પ્રશ્નોત્તરી કઈ રીતના બનાવી એના વિશે આજે આપણે સમજ મેળવીશું. તો સૌપ્રથમ એક વાક્ય અહીંયા આપ્યું છે, રામ પ્લેઝ ક્રિકેટ એવરી ડે. તો અહીંયા આગળ કોઈ પણ વાક્ય હોય ને એ વાક્ય રચનામાં શું શું આવે છે જોઈએ. તો પેલું રામ જે છે, રામ છે એ સબ્જેક્ટ છે એટલે કર્તા, અને જે પ્લેસ છે, પ્લેસ એ વર્બ છે એટલે કે એનું ક્રિયાપદ છે. ત્યારબાદ જે ક્રિકેટ છે, ક્રિકેટ એ ઓબ્જેક્ટ છે એટલે કે કર્મ છે. લાસ્ટમાં જે એવરીડે આપ્યું છે એને આપણે અધર વર્ડ્સ એટલે અન્ય શબ્દમાં લઈશું. એટલે એક વાક્ય જ્યારે બને છે ત્યારે તેમાં સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ અને અન્ય શબ્દો હોય છે. તો આ જે વાક્ય છે, વાક્ય પરથી આપણે WH ક્વેશ્ચન બનાવવાનું છે. હુંથી પ્રશ્નાર્થ બનાવીશું, બરાબર. તો અહીંયા વાક્ય એવું આપ્યું છે, રામ પ્લેઝ ક્રિકેટ એવરી ડે, એટલે કે રામ દરરોજે ક્રિકેટ રમે છે. તો ગુજરાતીમાં આપણે પ્રશ્ન બનાવીએ, હું એટલે કોણ, કોણ દરરોજે ક્રિકેટ રમે છે, તો એનો જવાબ આવશે રામ. તો આ WH ક્વેશ્ચનમાં આપણે જે પ્રશ્ન હુંથી બનાવીશું, એટલે કે કોણ દરરોજે ક્રિકેટ રમે છે, તો એનો જવાબ આવે છે રામ. તો રામ જે છે સબ્જેક્ટ જે કર્તા છે એને આપણે કાઢી નાખીશું, એની જગ્યાએ હું લગાવીશું. અને પછીનું જે પ્લેસ ક્રિકેટ એવરીડે જે છે આખું આખું સેમ ટુ સેમ આપણે લખવાનું છે અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક કરવાનું છે. તો જો આપણે રામ જે છે, રામની જગ્યાએ આપણે હું લગાવી દીધું. ઓકે, જે કર્તા છે રામ એની જગ્યાએ આપણે હું લગાવ્યું, અને પછી પ્લેસ એવું ને એવું અહીંયા લખી દીધું. પછી ક્રિકેટ છે તે પણ ક્રિકેટ અહીંયા એવું ને એવું લખી નાખ્યું. ત્યારબાદ એવરીડે જેવું છે એવું ને એવું અહીંયા લખી નાખ્યું. લાસ્ટમાં આપણે ક્વેશ્ચન માર્ક કર્યું. એટલે WH પ્રશ્ન હુંથી આવું ન થશે, હુ પ્લેઝ ક્રિકેટ એવરી ડે, એટલે કે કોણ દરરોજે ક્રિકેટ રમે છે, તો એનો જવાબ છે રામ. એટલે મિત્રો WH ક્વેશ્ચન હુંથી બનાવવું ને એ સૌથી સરળમાં સરળ છે. એમાં માત્ર શું કરવાનું છે, જે સબ્જેક્ટ છે, જે કર્તા છે એને આપણે કાઢી નાખવાનો છે, એની જગ્યાએ WHO મૂકી દેવાનું છે, અને ત્યારબાદ આખું આખું વાક્ય સેમ ટુ સેમ લખવાનું છે અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક મૂકી દેવાનું છે. ઓકે, તો આ રીતના આપણે WH ક્વેશ્ચન હુંથી બનશે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ આપણે. જુઓ, જય એન્ડ વિજય સિંગ એ સોંગ ડેલી. જય અને વિજય દરરોજે ગીત ગાય છે. તો કોણ દરરોજે ગીત ગાય છે, હુંથી આપણે પ્રશ્ન પૂછે એટલે કે કોણ દરરોજે ગીત ગાય છે, તો હુ સિંગ અ સોંગ ડેલી, લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક. તો આ રીતના થશે. આ જય અને વિજય એ સબ્જેક્ટ છે, કર્તા છે, એ કાઢી નાખવાના છે, એની જગ્યાએ આપણે WHO મૂકી દેવાનું છે. પછીનું જે છે સિંગ આવી જશે અહીંયા, સિંગ એ સોંગ ડેલી, સેમ ટુ સેમ આખું વાક્ય પછીનું લખી નાખવાનું છે અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક મૂકી દેવાનું છે. ઓકે, એટલે જય અને વિજય જે કર્તા છે એ કાઢી નાખવાના છે, એની જગ્યાએ WHO મૂકવાનું છે, અને પછીનું જે આખું વાક્ય છે સિંગ અ સોંગ ડેલી એવું ને એવું મૂકવાનું છે અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક કરી દેવાનું છે. એટલે કે હુ સિંગ એ સોંગ ડેલી, કોણ દરરોજે ગીત ગાય છે, તો આન્સર આવશે જય અને વિજય. બીજું એના પછીનું નેક્સ્ટ વાક્ય જોઈએ, સી મેક્સ ટી ઇન ધ મોર્નિંગ. તેની સવારમાં ચા બનાવે છે. તો કોણ સવારમાં ચા બનાવે છે, તો એનો જવાબ આવશે સી. ઓકે, તો અહીંયા આગળ સી જે છે સર્વનામ છે અને કર્તા છે. તો આપણે WH ક્વેશ્ચન હું બનાવીશું, હુંથી જ્યારે પ્રશ્નાર્થ બનાવીશું ત્યારે જે કર્તા જે છે સી અહીંયા આપેલો છે એ નીકળી જશે. એની જગ્યાએ આપણે WHO મૂકી દઈશું અને મેક્સ ટી ઇન ધ મોર્નિંગ સેમ ટુ સેમ આખું વાક્ય લખી દઈશું અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક કરી દઈશું. એટલે વાક્ય આ રીતના થશે, સી ની જગ્યાએ WHO, મેક્સ તો મેક્સ, ટી નું ટી, ઇન નું ઇન, ધ મોર્નિંગ, લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક. એટલે હુ મેક્સ ટી ઇન ધ મોર્નિંગ, સવારમાં ચા કોણ બનાવે છે, તો એનો આન્સર આવશે સી. ઓકે, તો નેક્સ્ટ જોઈએ, આના પછીના ઉદાહરણ જોઈએ. they played chess yesterday. તેઓ ગઈકાલે ચેસ રમ્યા હતા, રાઈટ. તો અહીંયા આગળ they જે છે એ સર્વનામ છે, સર્વનામ છે અને સબ્જેક્ટ છે. તો they આપણે હુંથી પ્રશ્ન પૂછે કે ગઈકાલે કોણ ચેસ રમ્યું હતું, તો જવાબ આવશે they, તેઓ, બરાબર છે. તો આ they જે સબ્જેક્ટ છે એને આપણે કાઢી નાખીશું, એની જગ્યાએ આપણે WHO મૂકી દઈશું, અને પછી પ્લેડ ચેસ યસ્ટરડે સેમ ટુ સેમ આખું લખી દઈશું અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક કરી દઈશું. એટલે તેની જગ્યાએ આવશે WHO પ્લેડ ચેસ યસ્ટરડે અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક. એટલે કે હુ પ્લેડ ચેસ યસ્ટરડે, ગઈકાલે કોણ ચેસ રમ્યું હતું, તો એનો આન્સર આવશે they.
ત્યાર પછી બીજું એક ઉદાહરણ જોઈને સમજીએ. આઈ વિલ સ્ટડી સંસ્કૃત. હું સંસ્કૃતનો અભ્યાસ કરીશ. તો આપણે પ્રશ્ન બનાવીએ હુંથી, જે ગુજરાતીમાં પૂછીએ આપણે, કોણ સંસ્કૃતનો અભ્યાસ કરશે? તો એનો જવાબ આવશે આઈ. બરાબર છે. આઈ જે સબ્જેક્ટ છે, તો આઈની જગ્યાએ આપણે શું કરશું? WHO મૂકી દઈશું. પછી આવશે વિલ, સ્ટડી અને સંસ્કૃત, અને છેલ્લા ક્વેશ્ચન માર્ક. તો જુઓ, આઈની જગ્યાએ WHO મૂક્યું, પછી વિલ, સ્ટડી, સંસ્કૃત અને છેલ્લા ક્વેશ્ચન માર્ક. એટલે માત્ર શું કરવાનું છે? જે સબ્જેક્ટ છે એની જગ્યાએ આપણે WHO મૂકી દેવાનું છે. પાછળનું આખું વાક્ય સેમ ટુ સેમ લખી દેવાનું છે. લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક મૂકવાનું છે. જેમ કે હુ વિલ સ્ટડી સંસ્કૃત. કોણ સંસ્કૃતનો અભ્યાસ કરશે? તો એનો આન્સર આવે છે આઈ. ઓકે, બીજા વાક્ય જોઈએ આપણે. They have bought a car. તેઓએ કાર ખરીદી. તો કોને કાર ખરીદી? તો they એટલે તેઓએ. તો અહીંયા they જે છે એ સબ્જેક્ટ છે. તો આપણે WHO ક્વેશ્ચન બનાવીએ. WHO who થી ક્વેશ્ચન બનાવીશું ત્યારે સર્વનામ જે they છે એટલે કે સબ્જેક્ટ કહેવાય, એ જે કરતા છે એને આપણે કરી નાખીશું. એની જગ્યાએ WHO who મૂકી દઈશું. પછી આખું જે વાક્ય આપ્યું છે have bought a car, સેમ ટુ સેમ લખી દઈશું અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક મૂકી દઈશું. એટલે જુઓ, who તેની જગ્યાએ WHO who આવી ગયું, have bought a car અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક. એટલે કોણ, who have bought a car, કોને કાર ખરીદી છે? તો they એનો આન્સર છે. લાસ્ટ એક ઉદાહરણ જોઈ લઈએ. રાની ડઝ નોટ લાઇક ટી. રાનીને ચા ગમતી નથી. તો કોને ચા ગમતી નથી? તો રાનીને. ઓકે, રાની એનો જવાબ છે. અને રાની શું છે? કરતા છે. WH ક્વેશ્ચનમાં WH who થી પ્રશ્નાર્થ આપણે બનાવીશું. ત્યારે who થી જ્યારે પ્રશ્નાર્થ બનાવીએ ત્યારે જે કરતા હોય છે એને આપણે કાઢી નાખવાનો છે. એની જગ્યાએ WHO who મૂકવાનું છે. પછીનું સેમ ટુ સેમ વાક્ય લખવાનું છે. એટલે આપણે વાક્ય આ રીતના બનશે. પ્રશ્નાર્થ વાક્ય who, રાનીની જગ્યાએ આવશે who, પછી આવશે ડઝ, પછી નોટ, લાઇક, ટી અને છેલ્લા ક્વેશ્ચન માર્ક. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ who થી પ્રશ્નાર્થ આ રીતના બનશે. Who does not like tea? કોને ચા ગમતી નથી? તો આન્સર છે રાની. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે WHO who થી જ્યારે પ્રશ્નાર્થ બનાવવાનું સૌથી સરળ છે. વિદ્યાર્થી મિત્રો, માત્ર તમારે શું કરવાનું છે? જે કરતા હોય છે, જે કરતા છે એને કરતાને કાઢી નાખવાનો છે અને તેની જગ્યાએ આપણે WHO who મૂકી દેવાનું છે અને પછીનું જે આખું વાક્ય સેમ ટુ સેમ લખી નાખવાનું છે અને લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક કરી દેવાનું છે. બસ આ રીતના આપણે WHO who થી પ્રશ્નાર્થ વાક્ય બને છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરીને હવે પછીના વિડીયો તમને મળતા રહે. થેન્ક યુ.